गुड मॉर्निंग स्टूडेंट। लास्ट वीडियो नी अंदर तमने लोकोने जे होमवर्क आपेलू ए होमवर्क नी अंदर घणा बधा विद्यार्थीओने कन्फ्यूजन हशे के वर्ब वाला वाक्यों केवी रीते बनावा, कारण के आपणे वर्ब वाला सादा भूतकाळना वाक्यों बनावाना भूली गया छे। कारण के घणा बधा वीडियो बनावाना थता होय धोरण 9ना अने क्लासना अने स्कूलना अने अलग अलग, एटले मगजमांथी निकळी गयुं। आपणे हजी सादा भूतकाळनी एक वर्बवाळी वाक्य रचना बाकी रही गई छे। सादा भूतकाळनी अंदर टू बी अने टू हेव वाळी वाक्य रचनाओ जोई छे, परंतु सादा भूतकाळनी वर्बवाळी वाक्य रचना बाकी छे। एटले जे बाकी छे एने पहेला आपणे पूर्ण करी दईए। सादो भूतकाळ अने एनी वर्बवाळी वाक्य रचना एटले के क्रिया दर्शावे छे एवा प्रकारनो वाक्य। तो सौ प्रथम जोईए तो हकार वाक्य रचना। तो पहला जोशे करता, त्यार पछी ईडी वाळू रूप अथवा तो अनियमित रूप। आपणे अगाउ पण चर्चा करी गया छीए के भूतकाळनी अंदर जे क्रियापदोने ईडी प्रत्ये लागे छे ए बधा ज ने नियमित रूप कहेवाय छे, जेमने ईडी प्रत्ये लागतो नथी एमने अनियमित रूपो कहेवाय छे। तो बे माथी कोई पण एक जे लागु पड़तु होय ए प्लस कर्म अने प्लस अन्य शब्द। सादा वर्तमान कालनुं वर्ब वाळुं वाक्य होय तो अहींया मूळरूप अथवा तो एस के एस वाळुं रूप वपराय छे, अने भूतकाळ होय छे त्यारे ईडी अथवा तो अनियमित रूप वपराय छे। હવે અહીંયા ક્રિયા હોય એવા પ્રકારનું વાક્ય આપણે બનાવવાનું છે કે જેની અંદર કોઈ પણ ક્રિયા આવેલી હોય છે। દાખલા તરીકે સી ઇન્વાઇટેડ હર ઓલ ફ્રેન્ડ્સ ઓન हर बर्थडे। तेणीए तेना जन्मदिवस पर तेणी बधाज मित्रों ने आमंत्रण आप्यू। पहला शू थशे सी करता इन्वाइटेड क्रियापद हर ऑल फ्रेंड्स कर्म अने ऑन हर बर्थडे अन्य शब्द। त्यार पछी नकार वाक्य रचना जोईए तो नकार वाक्य रचनानी अंदर सौथी पहेला जोशे करता प्लस वर्ब वाळुं नकार वाक्य छे एटले भूतकाळनुं सहायकारक क्रियापद जोशे डीड प्लस नकार छे एटले नॉट प्लस अगाउ आपणे चर्चा करी गया छीए डू डज अने डीड आ सहायकारक क्रियापदो छे अने एमनी साथे हंमेशा मूळरूप ज वपराय छे। एटले અહીંયા થશે મૂળરૂપ પ્લસ કર્મ અને અન્ય શબ્દ હોય તો। ઉપરનું વાક્ય છે એનું ઉદાહરણ જોઈએ તો કર્તા તરીકે સી ભૂતકાળ છે એટલે ડીડ, નકાર બનાવવાનું છે એટલે નોટ, હવે હકાર હોય તો ઈડી વાળું રૂપ, નકારની અંદર મૂળરૂપ ઇન્વાઇટ She did not invite her all friends. અને અન્ય શબ્દ on her birthday. તેણીએ તેના જન્મદિવસ ઉપર તેના મિત્રોને આમંત્રણ આપ્યું નહીં. ત્યાર પછી પ્રશ્નાર્થ વાક્ય. તો સૌપ્રથમ વાક્યની શરૂઆતની અંદર આવશે સહાયકારક ક્રિયાપદ ડીડ,
प्लस करता प्लस सहायकारक क्रियापद होय एटले मूल रूप प्लस कर्म प्लस अन्य शब्द अने प्रश्नार्थी। ऊपरना वाक्यनो प्रश्नार्थ बनावीए तो सौ प्रथम आवशे डीड करता छे, सी क्रियापद नु मूल रूप, इनवाइट डीड सी इनवाइट प्लस कर्म ऑल हर फ्रेंड्स अने अन्य शब्द ऑन हर बर्थडे प्रश्न चिन्ह। डीड सी इनवाइट ऑल हर फ्रेंड्स ऑन हर बर्थडे शू तेणीए तेना जन्मदिवस पर बधाज मित्रों ने आमंत्रण आप्यु। आ थई सादा भूतकाळनी वर्ब वाली वाक्य रचना। हवे सादा भूतकाळनी टू बी टू हेव अने वर्ब आ त्रणे त्रण प्रकारनी वाक्य रचनाओ पूर्ण थाय छे। लास्ट वीडियो नी अंदर आपणे सादा भूतकाळना कीवर्ड्स एटले के एमनी निशानीओ विशे चर्चा करेली अने तमने जे लास्ट वीडियो नी अंदर होमवर्कना वाक्यो आपेला हता ए वाक्यो कदाच न आवड़ेला होय तो हवे आ उदाहरण पर तमने वाक्यों आवड़ी जैसे। छेले जे आपणे वीडियो नी अंदर सादा भविष्य कालनी चर्चा करेली हती तो एमनी अंदर केटलाक विद्यार्थीओने कन्फ्यूजन हतुं तो अमुक विद्यार्थीओने ज मारी साथे चर्चा थई छे। घणा बधा एवा विद्यार्थीओ हशे एमने पण एज कन्फ्यूजन हशे परंतु एवं चर्चा करेली नहीं तो खास एमना माटे दरेक व्यक्तिओ फरीथी एक वक्त ध्यान आपी दे के सेल क्यारे मूकू अने विल क्यारे मूकू एनी अंदर घणा बधा व्यक्तिओने कन्फ्यूजन हतुं तो फरीथी एक वक्त समझी लियो के अगाउ जे जूनू इंग्लिश हतुं जेने आपणे ओल्ड इंग्लिश कहीए एनी अंदर एवो नियम हतो के आई अने वी आ बन्नेनी साथे सेल वापरवू आवो नियम हतो। परंतु आ जूनो नियम छे हालमां आई अने वी साथे विल पण वापरी शकाय छे अत्यारे वधु प्रचलित छे आई अने वी साथे विल पण वपराय छे। आपणे मात्र एक ज मुद्दाने याद राखवानो छे कि जो वाक्य प्रश्नार्थ होय अने वाक्यनो करता आई के वी होय तो ज सेल वापरवू। आई अने वी होय अने वाक्य हकार होय अथवा तो नकार होय तो विल ज वापरवानुं। एक उदाहरण आपी अने समझिए। दाखला तरीके आई विल ड्राइव योर कार हूँ तमारी कार चलावीश। वाक्य केवू छे विधान छे फुल स्टॉप छे एटले अहीं विल वापरी शकाय। परंतु नकार वाक्य बनावीए तो आई विल नॉट ड्राइव योर कार हूँ तमारी कार चलावीश नहीं। परंतु हवे जो प्रश्नार्थ वाक्य होय तो प्रश्नार्थ वाक्य में वाक्य की शुरुआत में सेल अथवा तो विल आवशे पण वाक्य केवू छे प्रश्नार्थ वाक्य छे अने वाक्यनो करता कोण छे आई अथवा तो वी तो शू वापरवू पड़शे सेल सेल आई प्लस क्रियापद नु मूल रूप ड्राइव सेल आई ड्राइव योर कार समझाई छे। जो कदाच आ जग्याए ही होत तो ही विल ड्राइव योर कार नकार बनशे ही विल नॉट ड्राइव योर कार अने प्रश्नार्थ होय तो विल
ही ड्राइव योर कार, बराबर छे। માત્ર એટલું યાદ રાખવાનું, વાક્ય પ્રશ્નાર્થ હોય, વાક્યનો કરતા આઈ કે વી હોય તો અને તો જ સેલ વાપરવું, બાકી બધી જ જગ્યાએ વિલ વાપરી શકાય છે। હવે લાસ્ટ વિડિયોની અંદર આપણે સાદા ભવિષ્યકાળની અંદર ટુ બી વાળા વાક્યો જોયા હતા, હવે પછી જોઈએ ટુ હેવ વાળા વાક્યો। टू हेव वाला वाक्य अंदर जो वर्तमान काल अंदर हेव नो मतलब थाय छे नी पासे छे, भूतकाल अंदर एवो अर्थ थतो हतो नी पासे हतु, अने भविष्य अंदर अर्थ थशे नी पासे हसे। भविष्य काल टू हेव नो रूप थशे सेल हेव अथवा तो विल हेव। अहींया पण ए ज याद राखवानुं, वाक्य प्रश्नार्थ होय अने वाक्य नो करता आई के वी होय तो सेल लेवुं, नहींतर बाकी बधी ज जग्याए विल हेव आवशे। चलो तो जुए हकार वाक्य रचना। सौ प्रथम जो से करता प्लस हकार छे एटले खाली विल ज लेशु, प्लस हेव विल हेव प्लस कर्म अने सीधु अन्य शब्द। खास याद राखू आ वर्ब वाली वाक्य रचना नथी, आ छे टू हेव वाली वाक्य रचना, एटले क्यांय क्रियापद आवशे नहीं। दाखला तरीके ઉદાહરણ જોઈએ તો માય બ્રધર વિલ હેવ અ ન્યૂ બાઇક, મારા ભાઈ પાસે નવું બાઇક હશે, ની પાસે હશે। ફરીથી યાદ કરી લઈએ, જો વર્તમાન કાળની અંદર એવું કેવું હોય કે મારા ભાઈ પાસે નવું બાઇક છે तो शू करशू, माय ब्रधर तीजो पुरुष एक वचन छे एटले हेज, माय ब्रधर हेज अ न्यू बाइक। एम केवू होय के मारा भाई पासे नवू बाइक हतु, तो हेवनु थई जशे हेड, माय ब्रधर हेड अ न्यू बाइक। अत्यारे नथी, भूतकाळमां हतु, अने हवे एम केवू छे के भविष्यमां मारा भाई पासे नवू बाइक हशे, तो माय ब्रधर विल हेव अ न्यू बाइक, मतलब कि भविष्य में तेनी पासे नवो बाइक हसे। आ थी सादा भविष्य काळनी टू हेव वाली वाक्य रचना। त्यार पछी जोईए नकार वाक्य रचना, तो वाक्य नी शुरुआत में जो से करता प्लस विल, नकार छे एटले नॉट अने पछी हेव। अहींया पण खास टू बी नी जेम ज याद राखवानुं, टू बी वाली नकार वाक्य रचना हती तो शुं थतुं, કરતા પ્લસ વિલ નોટ અને પ્લસ બી, વિલ બી નોટ એવું નથી થતું। ખાસ અહીંયા પણ ધ્યાન રાખજો, વિલ હેવ નોટ એવી રીતે નહીં થાય, વિલ નોટ અને પછી હેવ વપરાશે, પ્લસ કર્મ અને અન્ય શબ્દ હોય તો। ઉપરનું વાક્ય છે એનું નકાર વાક્ય બનાવીએ તો માય બ્રધર વિલ નોટ હેવ અ ન્યૂ કાર, મારા ભાઈ પાસે નવી કાર હશે નહીં। હવે જોઈએ પ્રશ્નાર્થ વાક્ય રચના। પ્રશ્નાર્થ વાક્ય રચનામાં સૌથી પહેલા જોશે સેલ અથવા તો વિલ, સેલ અથવા તો વિલ પ્લસ કરતા પ્લસ હેવ। અહીંયા પણ ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા જો આ વિલ છે ને એ ટુ બી છે, અને ત્યાર પછી હેવ છે એ મુખ્ય ક્રિયાપદ તરીકે વપરાયું છે, એટલે ત્રીજો પુરુષ એકવચન હોય તોય બધાની સાથે હેવ જ વપરાશે, હેઝ વપરાશે નહીં। ખાસ યાદ રાખવાનું, પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ અને ક્વેશ્ચન માર્ક। ઉપરનું વાક્ય છે એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કરતા કોણ છે, માય બ્રધર ત્રીજો પુરુષ એક વચન, એટલે શું આવશે વિલ પ્લસ કરતા વિલ માય બ્રધર પ્લસ હેવ અને કર્મ અ ન્યૂ કાર।
શું મારા ભાઈ પાસે નવી કાર હશે ભવિષ્યની અંદર હશે એવો પ્રશ્ન પૂછીએ છીએ. ત્યાર પછી જોઈએ તો ભવિષ્યકાળની વર્બ વાળી વાક્ય રચના, એમાં પેલા હકાર વાક્ય રચના, સૌથી પહેલા આવશે કર્તા પ્લસ હકાર છે એટલે ખાલી વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ કર્મ અને પ્લસ અન્ય શબ્દ. ટુ હેવ ની અંદર અહીંયા ખાલી હેવ આવતું અને અહીંયા આવશે મૂળ રૂપ, એટલે થઈ જશે ભવિષ્યકાળની વર્બ વાળી વાક્ય રચના. દાખલા તરીકે માય મધર વિલ કુક અ ન્યુ ડીશ. નેક્સ્ટ ઇવનિંગ, હવે પછીની સાંજે મારી માં એક નવી વાનગી બનાવશે. તો એ બનાવવું એ ક્રિયા છે, ની પાસે હશે એવું નહીં. જો એ ખાલી હેવ મૂકી દઈએ તો માય મધર વિલ હેવ અ ન્યુ ડીશ નેક્સ્ટ ઇવનિંગ, તો મારી માં પાસે એક નવી વાનગી હશે. પણ અહીંયા બનાવવું છે, ક્રિયા છે, એટલે હેવની જગ્યાએ આવશે કુક. નકાર વાક્ય બનાવીએ તો વાક્યની શરૂઆતની અંદર કર્તા પ્લસ વિલ નકાર છે એટલે નોટ પ્લસ મૂળરૂપ પ્લસ કર્મ અને અન્ય શબ્દ હોય તો. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો ઉપરનું વાક્ય છે એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો વાક્યનો કર્તા છે ત્રીજો પુરુષ એકવચન એટલે શું આવશે, વિલ જ. કર્તા માય મધર, વિલ માય મધર, ક્રિયાપદ છે કુક, અ ન્યુ ડીશ. સો મારી માં સોરી નકાર વાક્ય છે માય મધર વિલ નોટ, માય મધર વિલ નોટ કુક અ ન્યુ ડીશ. માય મધર વિલ નોટ કુક અ ન્યુ ડીશ. નેક્સ્ટ જોઈએ તો પ્રશ્નાર્થ વાક્ય રચના. પ્રશ્નાર્થ વાક્ય રચનાની અંદર વાક્યની શરૂઆતની અંદર આવશે હવે અહીંયા સેલ અથવા તો વિલ બંને લેવું પડશે, કારણ કે વાક્યનો કરતા આવી હોય તો સેલ પણ આવી શકે છે. પ્લસ કરતા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ છે. ઉપરનું વાક્ય છે એનું જ પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કર્તા કોણ છે, માય મધર, એની સાથે શું આવશે, વિલ જ આવશે. વિલ માય મધર ક્રિયાપદનું મૂળરૂપ કુક અને કર્મ છે અન્યુ ડીશ અન્ય શબ્દ. નેક્સ્ટ ઇવનિંગ, વિલ માય મધર કુક આ ન્યુ ડીશ નેક્સ્ટ ઇવનિંગ. પરંતુ ધારો જોઈએ આ વાક્યનો કરતા માય મધરની જગ્યાએ વી હોય તો અહીંયા શું આવશે, સેલ, સેલ વી કુક અ ન્યુ ડીશ નેક્સ્ટ ઇવનિંગ. કદાચ કરતા અહીંયા આવ્યું હોય તો પણ શું આવશે, સેલ જ આવશે. ખાસ આ વસ્તુને ધ્યાનમાં રાખવી. આજે આપણે સાદા ભવિષ્યકાળની ટુ હેવ અને વર્બ વાળી વાક્ય રચનાઓ શીખ્યા છીએ. દરરોજની જેમ જ હોમવર્કની અંદર સાદા ભવિષ્યકાળની અંદર તમારે સ
સાદો ભવિષ્યકાળ એની અંદર ટુબીવાળા હકાર નકાર અને પ્રશ્નાર્થ પાંચ પાંચ વાક્યો બનાવવાના છે એવી રીતે ટુ હેવવાળા હકાર નકાર અને પ્રશ્નાર્થ પાંચ પાંચ વાક્યો બનાવવાના થશે હવે કદાચ કેટલાક વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થશે અને થવો જ જોઈએ કે આપણે સાદો વર્તમાનકાળ અને સાદો ભૂતકાળ એની અંદર નકાર વાક્યો બે પ્રકારના બનતા એવી રીતે પ્રશ્નાર્થ વાક્યો પણ બે પ્રકારના બનતા એક બ્રિટન ઇંગ્લિશ અને એક અમેરિકન ઇંગ્લિશ પ્રમાણે તો પછી સાદા ભવિષ્યકાળની અંદર એવું કેમ નહીં થાય કારણ કે સાદા ભવિષ્યકાળની અંદર એવું થઈ શકશે નહીં કારણ કે સાદા ભવિષ્યકાળનું જે વાક્ય બને છે એ વાક્યની અંદર નકાર વાક્ય બનાવીએ ત્યારે વિલ નોટ આવશે જ તો અહીંયા હેવ છે એ મુખ્ય ક્રિયાપદ તરીકે જ ઉપરાયું છે એટલે એ અમેરિકન વાક્યરચના છે એના જેવું જ વાક્ય છે દાખલા તરીકે વર્તમાનકાળની અંદર કહીએ આઈ હેવ અ પેન મારી પાસે પેન છે આનું બ્રિટન પ્રમાણે નકાર બનાવીએ તો શું થશે આઈ હેવ નોટ અ પેન બરાબર હવે આનું અમેરિકન પ્રમાણે બનાવીએ તો શું થશે આઈ ડુ નોટ હેવ અ પેન તો એ ડુ શું થશે સહાયકારક ક્રિયાપદ અને હેવ શું થશે મુખ્ય ક્રિયાપદ હવે અહીંયા હેવ શું થશે સહાયકારક ક્રિયાપદ તો અહીંયા મુખ્ય ક્રિયાપદ હોય જ નહીં તો એવી જ રીતે ભવિષ્યકાળની અંદર બ્રિટન પ્રમાણે વાક્ય બનાવવું હોય તો બની શકે ખરું સાદા ભવિષ્યકાળની અંદર ટુ હેવનું બ્રિટન પ્રમાણેનું વાક્ય બનાવવું હોય તો બની શકે ન બની શકે કારણ કે નકાર વાક્ય બનાવ મારી પાસે પેન નહીં હોય તો મારી પાસે પેન હશે તો શું કહેશું આઈ વિલ હેવ અ પેન નહીં હોય તો શું કહેશું આઈ વિલ નોટ હેવ અ પેન તો એ વિલ શું થયું સહાયકારક ક્રિયાપદ અને હેવ મુખ્ય ક્રિયાપદ તો પછી એમનું વાક્ય બની શકે અહીંથી હેવને કાઢી નાખો તો શું બનશે ખાલી આઈ વિલ નોટ અ પેન હું પેન નહીં હોવે ની પાસે હોવું હોય એવું દર્શાવવા માટે તમારે હેવ લેવું જ પડશે અને ભવિષ્યકાળ એવું દર્શાવવા માટે તમારે વિલ મૂકવું જ પડશે